આપણે સારાન ધોરણે ઇકમાં ભણેલા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને ખરેખર એમની જીવન જે છે એમાંથી આ બાળકોને શીખવાનું ઘણું મળે અને કેવી મુશ્કેલીથી પોતે એજ્યુકેશન લીધું અને કઈ કઈ ડિગ્રીઓ સાથે આજે કયા સ્ટેજ સુધી પહોંચેલા ધોરણના ધોરણ 6 7 અને 8 હું અહીંયા છે ને તમારા જેવો હતો નાનો એટલે ધોરણમાં અહીંયા પાડે કેટલા વર્ષ પહેલા 1962 એટલે ઓલમોસ્ટ 50 વર્ષ પહેલા ત્યારે એક જ ઓરડો હતો અને પાંચ લાઈનમાં અમે એક ધોરણ બે ધોરણ ત્રણ ધોરણ ચાર ધોરણ અને પાંચ ધોરણ બેસતા ત્યારે પહેલું ધોરણ અને પહેલા ધોરણમાં હું ફર્સ્ટ આવેલો અને મને એક નેપકિન પ્રાઇઝ મળેલું ઇનામમાં મળેલું એક નેપકિન એ જમાનામાં 50 વર્ષ પહેલા આજે તમે આ સ્કૂલ બહુ સરસ આટલી બધી સારી થઈ છે અને ભણવા સિવાય બીજું કંઈ નહીં એટલે હું મારા પિતાજી પહેલું ધોરણ પૈતું અને મરી ગયા એટલે મારે બા હતા એ તમારા કદાચ મા બાપની જેમ જ એક મજૂર તરીકે હતા મજૂરી કરીને જીવતા હતા પણ હું ભણવામાં બહુ જ ધ્યાન આપ્યું અને દરેક વખતે હું પહેલો બીજો રેન્ક લઈને 11મા ધોરણ SSC સુધી હું એ વખતે 11 હતો હવે 10ને પાસ થઈ ગયો હું જીવન વિતાવ્યું અને અત્યારે હું તમારા બધા જોડે વાર્તાલાપ કરવા માટે એટલે જ આવ્યો કે મેં તો બધું પાડ્યો છું તમારામાંથી એ કોઈ એકદમ ભણવામાં જો ધ્યાન રાખો અને ભણવામાં મહેનત કરો અને ભણવું હોય તો મદદ કરનારા બહુ બધા છે તમને પૈસા ના હોય ને તો પણ ભણાય મેં પૈસા વગર ભણ્યો હું ચોપડા મારા પોતાના નતા તો હું બીજા લોકોના ચોપડા મારા આગળના ધોરણના જે છોકરાઓ પૈસાદાર હતા એ લોકોના જે જૂના છોકરા હતા એ લઈ લઈને મેં વાંચ્યું અને હું ભણતો રહ્યો હું જ્યાં જાઉં ત્યાં મને શિષ્યવૃત્તિ મળી સ્કોલરશીપ મળી એટલે મને પૈસાની જરૂર પણ તે પણ મને બધું મળી જતું કેમ કે હું એકદમ સારું ભણતો હતો બરાબર એટલે તમે બધા પણ આગળ વધવું હોય સારું કમાવવું હોય સારું જીવન જીવવું હોય તો એના માટે ભણવું બહુ જરૂરી છે તમારા બધા શિક્ષકો અહીંયા બહુ મહેનત કરે છે તો એ શિક્ષકને રિયલમાં ગુરુ માનીને જે તમને બધું શીખવાડે છે એ જલ્દી જલ્દી રોજ અહીંયા આવવાનું તો ભણવા માટે હારો નહીં પડવાનું ઘરે નહીં રહી જવાનું બરાબર છે જો ઘણા છોકરાને હું જોઉં છું કે કદાચ ખૂબ પોષણ કે માયકાંગલા ખાતા નથી હોતા આજકાલના છોકરાને તો ખાવાનું આપે તોય ન ખાય બને ને આવું જ ભાવે ને આવું ના ભાવે રોટલો ને રોટલી ને શાક નહીં ભાવે અને પેલું અહીંયાથી હમણાં 10 રૂપિયાનું પરીકું પેલું હોય એ ના હોય તો મજા આવી જાય કેમ કે એ સ્વાદ વાળું લાગે એટલે મજા આવે એ ખાવાનું પણ જે ઘરે જે રોટલો રોટલી જે શાક ને એ બધું ખાવાનું હોય તે ખાવું બહુ જરૂરી છે અહીંયા તો થોડું ઘણું રમત ગમતનો સમય મળી રહે છે એટલે રમવું પણ જરૂરી છે રમીએ તો જ અત્યારે જે તમે 6 7 8 ધોરણ છો ને એટલે શું થઈ ગયા છો તમે હવે નાના બાળક હતા હવે પુખ્ત વયના મોટા થઈ ગયા છો એટલે હવે કોઈ કોઈ બાળકની જલ્દી જલ્દી ઊંચાઈ વધશે તમારું શરીરમાં બધા બદલાવો આવશે તો એને લીધે તમે પુખ્ત કહેવાય એક છોકરાઓ એક પુરુષ બનશે છોકરીઓ એક સ્ત્રી બનશે તો એ બધા બદલાવ તમારા જીવનમાં આવે તમારા શરીરમાં આવી રહે બરાબર છે એ બધા સમજવા પડે કશું પણ એમ તકલીફ કેવું થાય મારા શિક્ષકો છે એમને પૂછવાનું કે મને આવી પ્રોબ્લેમ થઈ રહ્યું છે હા તો એ લોકો જોડે વાર્તાલાપ કરીને એના સવાલો તમે પૂછશો તો એ જવાબ આપશે તમને કંઈ તકલીફ થતી હોય તો શું કરવાનું આપણે કહીએ તો ખબર પડે ને કે મને આ તકલીફ થઈ રહી છે મને આ સમજાતું નથી મને પેટમાં દુખે છે કે જે કંઈ થતું હોય આપણને શરીરમાં કેમ કે શરીરમાં હવે તમારું મોટું થવાનું છે પણ યસ તમારા બધાના કોઈ માને કે ના માને એ બાયોલોજીકલી શરીર વિજ્ઞાન પ્રમાણે તમારા બધાના ફેરફારો થવાના છે અને એને લીધે તમે બધા વિચારતા જુદું જુદું થશે બરાબર એટલે જ્ઞાન મેળવવું હોય તો ગુરુ ને બધાને પૂછવાનું અહીંયા કેમ કે બીજો સ્ત્રોત નથી તમારી પાસે અને જે કંઈ વાંચવાનું છે આપણે આ જે જોયું તમારી અહીંયા જે પુસ્તકાલય છે એમાં ઘણા બધા નાના નાના પુસ્તકો
બરાબર છે એટલે માત્ર ને માત્ર ચોપડી નું સેટ જે હોય એટલું જ વાંચીને એટલું જ આપણે એવું નહીં કરવાનું બીજું પણ વાંચતા શીખવાનું અને બીજું વાંચીને જે સાહેબે મને કીધું તમે અહીંયા તમને બુક વાંચી આવો વાર્તા વાંચી આવ્યા પછી તમે પાછા એ જ વાર્તાને બીજાને કહેવાનું કરો છો તો એ સૌથી સરળ આપણે જે સમય જાય બીજાને જો સમજાવી શકે તમે સમજો આઠમા ધોરણમાં છો પણ તમે સાતમા ધોરણવાળાને જો તમે જે ભણી જાય એ જો ભણાવી શકો તો તમારું ભણતર એકદમ પાક્કું થઈ જાય જે સાતમા ધોરણવાળા છે છઠ્ઠા ધોરણવાળાને જો મદદ કરે તો કેમ કે તો જ તમને ખબર પડે કે તમે છઠ્ઠાનું બરાબર આપી દીધું છે એટલે ભણતર તમે શીખવશો એટલે તમને વધારે આવશે વિદ્યા કેવી છે વિદ્યા બીજાને આપો તો આપણને આપણી વિદ્યા વધે બરાબર ને આપણે બીજાને જો વિદ્યા આપીએ તો આપણી વધે લક્ષ્મીદાન કેવું છે આપણે બીજાને આપીએ તો આપણા ઓછી થાય થોડી મારી પાસે 100 રૂપિયા હોય એને 10 રૂપિયા આપું તો મારી પાસે 90 રૂપિયા રહે પણ મેં મારી જે આ ભણેલો છું એ હું આને આપું તો મારું જે ભણેલું છે એ વધારે સારું થાય એટલે એકબીજાને મદદરૂપ કોઈ છોકરાને છોકરીને વધારે સારું આવડતું તો એને શું કરવાનું જેને નથી આવડતું એને પણ શીખવાડે તો તારું તો વધારે સારું થઈ જાય આપોઆપ થઈ બરાબર બીજું જે કંઈ આપ તમારા શિક્ષકો કે મને લાગે છે ઘણા સરસ રીતે તૈયાર થઈને આવડે છે એમાં બાકી સ્વચ્છતા ઘણી વખત નથી હોતી પણ હું જોઉં છું કે બાળકો ઘણા સ્વચ્છતાના નિયમો અને આપણા શરીરને સ્વચ્છ રાખીએ મૂકે તો સારા દેખાય બરાબર છે અને હવે તમારા મનમાં કંઈ સવાલો આવતા હોય તો બે જરા સારી રીતે પૂછો મને સવાલો પૂછો તો જવાબ મળે ને સવાલો પૂછતા શીખવાનું ગુજરાતી આવે ગુજરાતી પર હા બોલ મને નહીં સમજાતું હા બરાબર તો ગુજરાતીમાં બોલવાનું છે આપણે તારું નામ શું છે હું સવાલ પૂછું ને ઉત્તર જવાબ આપે એમ નહીં તો તારી મેળે કે તારે જે મનમાં કે હું કોણ બોલતા બાજુ બાજુમાં ઇંગ્લિશમાં કદાચ કોઈ નહીં બોલે એટલે ટીવીની અંદર ઇંગ્લિશ બીજી બધી સિરિયલો કરતા
પછી ઇંગ્લિશમાં પછી શીખવાનું આઠમા ધોરણ વાળાને ખાસ કેમ કે ત્યાર પછી જેમ જેમ આગળ જશો એમ તમારે ઇંગ્લિશ પર વધારે ધ્યાન રાખવું પડશે બરાબર એટલે એ એક વસ્તુ જીવનમાં આગળ વધવા માટે આ બે વસ્તુ શીખવું પડશે અને બીજું કૌશલ્ય રિલેટેડ જે કંઈ શીખવાડવામાં આવતું હોય નાના નાના ઉદ્યોગોમાં એ લોકોને જે કંઈ સ્કિલ્સ ડેવલપ કરવાનું હોય હા બેટા તારું બાકી રહી ગયું અમારા શિક્ષકો અમને સારી રીતે ભણાવે છે